नमस्कार मित्रों, स्वाध्यायनो छ पॉइंट 11 અને 6.12 આપણે દાખલા સાથે ગણીશું. તો એક પદાર્થને યામ પદ્ધતિ ઝેડ અક્ષ પર ગતિ પ્રયત્ન પર ઝેડ અક્ષ પર ગતિ સીમિત રાખવા માટે એફ જેટલું અચળ બળ લાગે છે. એફ બરાબર સદિશ માઈનસ આઈ પ્લસ 2j પ્લસ 3k. એકમ શું છે એનો? આનો એકમ ન્યૂટન છે. અને ઝેડ અક્ષ પર 4 મીટર જેટલું અંતર, ઝેડ અક્ષ પર 4 મીટર જેટલું અંતર કરવા માટે બળ જેટલું કાર્ય શોધવાનું છે. તો કાર્ય શોધવાનું શું આવે? W બરાબર સદિશ F દળ સદિશ D. ચલો F ની કિંમત કેટલી છે? I પ્લસ 2J પ્લસ 3K દળ સદિશ D. ચલો D નું કિંમત કેટલી છે? 4. સદિશ છે એટલે કઈ દિશામાં છે? Z દિશામાં. એટલે કયો કેમ આવશે? K કેમ આવશે. જો અહીંયા Y દિશામાં હોય તો અહીંયા J કેમ આવે, જે અહીંયા X દિશામાં હોય તો અહીંયા I કેમ આવે. બરાબર, ડોટ ગુણાકાર છે એટલે Z અક્ષ સાથે Z અક્ષનો ગુણાકાર થાય, બાકી સાથે ગુણાકાર કેટલો થાય? 0 થાય. એટલે કરીએ તો અહીંયા શું થાય? માઇનસ 4 I ડોટ K પ્લસ J ડોટ K પ્લસ 12 K ડોટ K. ચાલો માઇનસ 4 શું થશે? આ 0. આ શું થશે? આ પણ 0. 12 K ડોટ K શું થશે? 1. I ડોટ I બરાબર જવાબ કેટલો આવશે? 12. યાદ રાખવાનું, I ડોટ I 1 થાય, J ડોટ J 1 થાય અને K ડોટ K 1, એવું યાદ રાખવાનું છે. બરાબર, એટલે તમે આવું નહીં લખે, સીધો જ ગુણાકાર કરી દે, આનો સાથે આનો ગુણાકાર કરી દે તો પણ 4. બરાબર, ચાલો એના પછી 6.12. એક કોસ્મિક કિરણના એક પ્રયોગમાં એક ઇલેક્ટ્રોન એક પ્રોટોનની હાજરી જોવા મળે છે. ઇલેક્ટ્રોનની ગતિ ઊર્જા, ઇલેક્ટ્રોન એટલે E, ગતિ ઊર્જા માટે K કેટલું છે? 100 કિલો ઇલેક્ટ્રોન વોટ. કિલો એટલે 10 ની કેટલી ઘાત થાય? 3. ઇલેક્ટ્રોન વોટ એટલે 1 ઇલેક્ટ્રોન વોટ ને જૂલ માં કરો એટલે કેટલો થાય? 1.6 ગુણ્યા 10 ની માઇનસ 19 ઘાત જૂલ. ચાલો તે જ પ્રમાણે આ ઇલેક્ટ્રોનની ગતિ ઊર્જા આપી છે, તે જ પ્રમાણે પ્રોટોન ની પણ આપેલી છે. Kp કેટલું છે? 100 કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ. 100 કિલો એટલે કિલો 10 ની કેટલી ઘાત? 3 ઘાત. અને ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે આપણે આપેલું છે કેટલું છે? 1.6 ગુણ્યા 10 ની માઇનસ 19 ઘાત જૂલ. કોની ઝડપ વધારે હશે, ઇલેક્ટ્રોન કે પ્રોટોન ની? તે અને ગુણોત્તર શોધવાનો છે. એટલે ગુણોત્તર શોધી કાઢે છે, ગુણોત્તર પછી આપણને ખબર પડી જાય. એટલે આપણે VE ના છેદમાં VP નો ગુણોત્તર શોધી કાઢીએ એટલે આપણને ખબર પડી જાય કોની કિંમત કોની ઝડપ વધારે છે, તે ઇલેક્ટ્રોનની કે પ્રોટોનની. ચાલો તો ગુણોત્તર શોધવા માટે KE ના છેદમાં KP, K એટલે ગતિ ઊર્જા, કોની? ઇલેક્ટ્રોનની અને પ્રોટોનની. ગતિ ઊર્જા તો શું આવે? 1/2 mv². તો ઇલેક્ટ્રોન માટે mev² બરાબર, નીચે પણ 1/2 mv² ગતિ ઊર્જા સૂત્ર એ જ આવશે. આપણા માટે ટોટલ મતલબ mpvp² બરાબર 1/2 અને 1/2 કેન્સલ. આપણે ve ના છેદમાં vp શોધવાનું છે, સૂત્ર કરતા બનાવો એટલે ve² ના છેદમાં vp² સૂત્ર કરતા બનાવો. ke આ ક્યાં જશે? np ઉપર જશે અને KP અને ME ક્યાં આવશે? નીચે આવશે. આ નીચે આવશે, આ ઉપર જશે બરાબર ના છેદમાં V. વર્ગમૂળ વર્ગ અને આ વસ્તુ લઈ જાય વર્ગમૂળ થઈ જાય. KP અને ME બરાબર. ચાલો કિંમત મૂકી દો. KE ઇલેક્ટ્રોનની ગતિ ઊર્જા કેટલી છે લખી લઈએ? 10 ગુણ્યા 10 ની 3 ઘાત ગુણ્યા 1.6 ગુણ્યા 10 ની
माइनस कोग्निस का एमपी प्रोटॉन उधर आगे लिखे तो में कितनू छे 1.67 × 10⁻²⁷ का चलो केपी प्रोटॉन मान ले कितनू छे 100 × 10⁻³ 1.6 × 10⁻²⁴ का Ne इलेक्ट्रॉन उधर आगे लिखे 9.11 × 10⁻³ का कैंसर थेगी हो 1.6 कैंसर थेगी हो 19 का कैंसर थेगी हो बराबर चलो तो हुए आपने जो ये क्या प्रश्न का ये तो 1.7 × 9.11 × 10 1.67 × 9.11 × 10 कितना हो से 0.0833 × 10 दसनी कितनी का आते हैं दसनी सब माइनस सब कैसे ऊपर जाता माइनस 31 प्लस 31 तक दसनी कितनी का आता है 4 देन साथे गुणाकार ले लो तो कितना है 1 2 3 4 गुणाकार करके तुम्हारा जवाब कितना हो से 183.3 गुणिया 10000 कर जो गुणिया 10000 183.3 नो वर्गो वर्जन दबाओ तो 13.51 कितना हो से 13.51 VE ना छेद मा VP माते VE बराबर सुठाई VE बराबर सुठाई 13.51 VP VP ऊपर जैसे ने तेरा सुठाई इलेक्ट्रॉन मा वेग करता इलेक्ट्रॉनो वेग 13.51 गणो वधारे छे એટલે કોનો ચલ વધારે હશે ઇલેક્ટ્રોન નું કોની આવશે ઇલેક્ટ્રોન ની ચલ વધુ હશે ખ્યાલ આવે છે આ રીતે ખૂબ જ સરળ એક્ઝામ્પલ છે આ એક્ઝામ્પલ ઇમ્પોર્ટન્ટ છે બરાબર 6.12 તમારે તૈયારી એક્ઝામ્પલ બરાબર નોટમાં લખીને સમજ ન પડે મને પૂછી લેજો WhatsApp પર અથવા તમારા કોમેન્ટ બોક્સ પર YouTube પર તમે પૂછી શકો ખ્યાલ આવે છે તમારી નોટમાં લખી દેજો સ્વાધ્યાય 6.1 2 મિલીમીટર નું વરસાદ નું એક ટીપુ 500 મીટર ની ઊંચાઈ થી જમીન પર પડે છે આ ટીપુ છે બરાબર ત્રિજ્યા કેટલી છે આ બરાબર કેટલું છે 2 મિલીમીટર મીટર માં લખો 2 × 10⁻³ बराबर ऊंचाई कितनी आपकी छे 500 मीटर लाती रूप ने आ सु छे आपकी जमीन छे तो एथी जमीन की ऊंचाई कितनी छे आ h बराबर कितनी छे 500 मीटर छे चल ઘટતા પ્રવેગ થી મૂળ ઊંચાઈ થી અડધી ઊંચાઈ પ્રાપ્ત ન કરે ત્યાં સુધી તે પડે છે જ્યાં તે અંતિમ ઝડપ પ્રાપ્ત કરે છે ત્યારબાદ સમાન ઝડપ થી ગતિ કરે છે તે પ્રથમ અને બીજા અડધા ભાગ દરમિયાન ગુરુત્વાકર્ષણ બળ વડે ટીપા પર થતું કાર્ય શોધવાનું છે એટલે આપણે જોઈએ કે આ ટીપુ જે છે તે અડધું અંતર એટલે h/2 બરાબર અહીંથી આટલું અંતર કાપે તો અહીંથી અહીંયા સુધીમાં અહીંથી આટલા અંતર સુધી ગુરુત્વાકર્ષણ બળ જેટલું કાર્ય ને અહીંથી આ જે ટીપુ અહીંથી આ નીચે પાછું જો h/2 અંતર કાપે તેમાં ગુરુત્વાકર્ષણ બળ જેટલું કાર્ય શોધવાનું છે તો ગુરુત્વાકર્ષણ બળ બંને માટે અહીંયા હશે કે અહીંયા હશે બંને માટે કુલ આપણ સરખું જ રાખવાનું છે બરાબર ઊંચાઈ પર બંને સરખી જ છે h/2 ને h/2 એટલે આપણે સંબંધ લઈએ આપણે એમ કહી શકે કે આના માટે સુધી પછી આના માટે સુધી પછી બેનો શું કરીએ આપણે સરવાળો કરીએ બરાબર તો એના કરતા સીધું જ ગુરુત્વાકર્ષણ બળ ક્યાં લાગે છે બળ ક્યાં લાગે નીચે અને સ્થાનાંતર પર ક્યાં થાય છે નીચે બરાબર એટલે કાર્ય કેવું ધન
બરાબર રૂટા કસમ રૂપની છે અને સ્થાનાંતર પરની છે એમાં અહીંયા પણ રૂટા કસમ રૂપની છે અને સ્થાનાંતર પરની છે બરાબર એટલે આપણે જોઈએ તો કાર્ય બરાબર દુનિયા સ્થાનાંતર સ્થાનાંતર માટે અહીંયા s/2 લખાય એના માટે પણ s/2 લખાય અને પછી બેરા શું કરવાનું સરવાળો કરવાનો એના કરતા શું લખી દઈએ બરાબર તો લખી દઈએ શું લખી દઈએ અહીંયા ગુરુત્વાકર્ષણ બળ ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય w બરાબર f d cos થીટા બ ગુરુત્વાકર્ષણનું સૂત્ર શું આવે m into g બરાબર અંતર અંતર કેટલું છે કુલ અંતર દેખે કેટલું છે h અને થીટા બંને એક જ દિશામાં છે થીટા બરાબર કેટલા 0 ચલો m ની કિંમત કેટલી m ની કિંમત કેટલી તો m 10 નો ઢૂ પડે તો 10 કેવી રીતે સમજાય તો ઘનતા બરાબર 10 ભાગ્યા કદ માટે 10 બરાબર શું થાય આ સૂત્ર શું સમજ છે ઘનતા નું છે તો 10 બરાબર થાય ઘનતા ગુણ્યા કદ ઘનતા પાણી ની ઘનતા કેટલી 1000 કિલોગ્રામ પર મીટર ક્યુબ અને કદ કોઈ છે ગોળ છે એ ગોળા નું તમે ચાકર ક્યાંસ પાયા મકન રૂપ અને અનુસૂત્ર હોય ચાકર ક્યાંસ પાય આનો ઘન ગોળા નું કદ તો ગોળા નું ઘન ચાની કિંમત કેટલી છે 1000 ગુણ્યા 4 ના છેદ માં 3 ગુણ્યા 3.14 ગુણ્યા 2 ગુણ્યા 10 ની માઈનસ 3 ઘાત નો ઘન કેલ્ક્યુલેશન કરીએ તો શું થાય તે જોઈએ तो 1000 गुनिया 4 गुनिया 3.14 गुनिया 8 बेनो का भागिया 3 એટલે કેટલા આવશે 33000 આવશે 33400 गुनिया 10 ની કેટલી ઘાત આવશે -6 ઘાત કિલોગ્રામ બેનસ माइनस बेनो घन એટલે माइनस 9 ઘાત બરાબર ચાલો હવે કિંમત આપણી પાસે છે મૂકી દઈએ 33499 ગુણ્યા 10 ની માઈનસ 9 ઘાત ગુણ્યા અહીંયા કેટલા 10 જી ની કિંમત h ની કિંમત કેટલી 500 અને cos ની કિંમત 1 બરાબર ચાલો શું કરવાનું કેલ્ક્યુલેશન કરી આપણે તો આપણે આ જોઈ લઈએ અને પોઈન્ટ પર લખો એટલે 0.33493 10 ની કેટલી ઘાત -4 ઘાત 10 ગુણ્યા 5000 બરાબર ચાલો પકડી રાખીએ 0.33493 ગુણ્યા 5000 બરાબર એટલે કેટલા આવશે 16.65 ગુણ્યા 10 ની -4 -4 ને લઈ લો અહીંયા ભાગાકાર કરી 10000 કરો તો 0.16 જૂલ બરાબર 74 ની જગ્યાએ 75 લખી આ 6 કાઢી નાખો 74 ની જગ્યાએ લખી આપણે 75 આ ગુરુત્વાકર્ષણ બળ એટલે થતું કાર્ય ચાલ પછી શું છે કાર્ય સુધાયું છે ગુરુત્વાકર્ષણ બળને કાર્ય સુધાયું છે જળ કેટલી આપી છે 10 v બરાબર કઈ જળ પણ અંતિમ જળ અંતિમ જળ કેટલી સપાટી મુસાફરી પૂરી કરે છે ને તો અંતિમ જળ કેટલી છે 10 મીટર પર સેકન્ડ પ્રારંભિક જળ અહીં કેટલી હશે 0 એટલે v 0 બરાબર 0 મીટર પર સેકન્ડ હશે ચાલો તો અવરોધક બળ બોલે થતું કાર્ય આ ગુરુત્વાકર્ષણ બળ બોલે થતું કાર્યને આપણે ડબલ્યુ જી કહીએ અવરોધક બળ બોલે થતું કાર્યને આપણે ડબલ્યુ આર કહીએ ચાલો તો કાર્ય ઉજે આપણે કાર્ય ઉર્જા પ્રમેય ડેલ્ટા કે બરાબર ડબલ્યુ ડેલ્ટા કે એટલે શું અંતિમ માંથી પ્રારંભિક માં ડબલ્યુ આપણી પાસે બે છે ગુરુત્વાકર્ષણ બળ બોલે થતું કાર્ય અને બળ નીચે પડે એટલે ભવન કયું બળ લાગે ને અવરોધક બળ લાગે બરાબર ને
bahwa lakukan mengu proses adalah bahwa nurudul pelakilan dan yang kaya ni pasti kita sebut W A sutra muko one half M V square penting mati parabik mati one half M V zero square W G plus W A kimbat mukilo one half M ni kimbat keti 33 4 × 10⁻⁹ - 9 × 20² v ની કિંમત કેટલી 10 10² અને આગળ પર પ્રારંભિક ગતિ જે 0 છે એટલા માટે આ 0 અને કિંમત 0.1675 + w આ ચાલો આ 100² / 2 એટલે છે 50 અને આને માઈનસ 5 × 1 2 3 4 5 એટલે 0.5 લે લઈએ તો કેટલા આવે 10⁻⁴ બરાબર અને આ બદલાવીએ તો શું આવશે માઈનસ 0.75 16 બરાબર કેલ્ક્યુલેશન કરી નાખીએ તો શું થાય 50 × 0.33 493 એટલે કેટલા આવશે 16 × 10⁻⁴ - 0.75 − 4 × − 0.75 − 4 ભાગ્યા 10 કરો એટલે 0.00675 − 0.75 = w માઈનસ કરો માઈનસ 0.75 જવાબ સામે આવશે માઈનસ w r બરાબર માઈનસ 0.1658 જૂલ અવરોધક પર પ્રતિરોધક કાર્ય છે એટલા માટે શું આવ્યો છે આ માઈનસ જવાબ આવ્યો છે બરાબર પાછો એક વાર સમજી લો ગુરુત્વાકર્ષણ અવરોધકનું કાર્ય તો બંનેનું અંતર સરખું છે જો અંતર સરખું ન હોય તો આને અલગ અલગ લખવું શોધવું પડશે કે mg m f બરાબર mg અને h બરાબર h/2 બંને મારે સરખું એટલે h/2 + આપણે h/2 એટલે h લઈ લીધા બરાબર અને કિંમત શોધી ગઈ એટલે આપણે m ની કિંમત શોધી ઘનતા બરાબર ઢાળ ભાગ્યા કદનો ઉપયોગ કરીએ એ મળી ગયું પછી m g h cos 0 કેમ લીધું તો f અને g બંને એક જ દિશામાં છે એટલે ગુણાકાર કર્યો -9 છે એને -5 કરી દે અહીંયા 1 2 3 4 5 એટલે પોઈન્ટ 1 પોઈન્ટ પર એટલે -4 કરી દી પાછો ગુણાકાર કર્યો તો પોઈન્ટ તો -4 આવ્યો તો 1 2 3 અને 4 એટલે 0.75 આવી ગયું અંતિમ જવાબ આપેલી છે પ્રારંભિક જવાબ એની 0 તો અવરોધક પર એટલું કાર્ય શોધવાનું છે કાર્ય ઉર્જા પ્રમેય ઉપયોગ કરી જલ્દી બરાબર ઉર્જા કે અંતિમ ગતિ ઉર્જા વાળી પ્રારંભિક ગતિ જે બાકી કરે કાર્ય આપણે બે વાર તે પ્રકારના છે મૂકી દો બરાબર આની કિંમત કિંમત મૂકી દો ના ગતિ ઉર્જા કેવી છે ઝડપ કેવી છે 0 છે ડાર ગુણાકાર તો 0 જ આવશે અને એ બદલો માઈનસ થાય -9 અને -5 એટલે અમારે લીધી -4 પછી ગુણાકાર કરો તો પણ પછી હવે ભાગ્યા 10000 તમારો લાખો જવાબ આવે બાદબાકી કરો તો જવાબ સામે આવશે માઈનસ અવરોધક પર કેટલું કાર્ય એટલા માટે જવાબ કયો આવ્યો માઈનસ આ એક્ઝામ્પલ જરા વિચિત્ર છે 2 થી 3 વખત તમે પ્રયત્ન કરજો તમને આવડી જશે